થરાદ મહાજપુરા ગામે છેલ્લા 10 દિવસથી વન્ય પ્રાણી કપિરાજનો પરિવાર તળાવમાં આવેલ ઝાડ ઉપર પાણીમાં ફસાયો. મહાજપુરા ગામે છેલ્લા 10 દિવસથી તળાવમાં આવેલા વૃક્ષ ઉપર વન્ય પ્રાણી કપિરાજનો એક પરિવાર વસવાટ કરતો હતો. એવામાં રાત્રિ દરમિયાન વધુ વરસાદ આવતા તળાવ પાણી ભરાઈ ગયું હતું. ત્યારે ગામના આગેવાનો અને ક્રાઇમ બ્રાન્ચના રિપોર્ટર દેવરામભાઈ આસલ તેમણે વન વિભાગની ટીમને જાણ કરી હતી, પરંતુ વન વિભાગની ટીમ નિષ્ફળ જતા આજે થરાદ ફાયર વિભાગની ટીમને જાણ કરતા થરાદ ફાયર વિભાગ ઇમરજન્સી દોડી આવી બચાવ કામગીરી કરી હતી. 3 કલાકની જહેમત બાદ 3 કપિરાજને ઝાડ ઉપરથી નીચે ઉતારી પાણી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે વધુમાં ગામના આગેવાનોએ પત્રકાર તેમજ ફાયર વિભાગના વિરમાજી રાઠોડનો આભાર વ્યક્ત કર્યો હતો. કપિરાજને જીવનદાન મળ્યું હતું. રિપોર્ટર ભમરાજી વાઘેલા, બનાસકાંઠા, થરાદ. 12 વાગ્યા આસપાસ અમને માજનપુરા ગામથી સ્થાનિક લોકોનો ફોન મળેલ કે 10 દિવસથી 2 વાનર, 3 વાનરના વાનર અને 1 બચ્ચો પાણી ઝાડ ઉપર ફસાયેલ છે ને વન વિભાગે સર્ચ ઓપરેશન કરેલ પણ નિષ્ફળ જવાથી આજે અમારા ફાયર વિભાગને જાણ કરતા 3 કલાકની લાંબી જહેમત બાદ ગામ લોકો સાથે અને એમને જીવનદાન આપવામાં આવ્યું. વીરમભાઈ રાઠોડ, ઇન્ચાર્જ ફાયર ઓફિસર, થરાદ નગરપાલિકા. પૂરા ગામની અંદર તળાવની અંદર 10 દિવસથી 3 વાનરના બચ્ચા અને વાનર અહીંયા ફસાયેલા હતા. ફોરેસ્ટની ટીમને અગાઉથી બોલાવેલ પણ કંઈ મહેનત કરવાથી કંઈ સફળ થયું નહોતું, પણ આજે ફાયરની ટીમ થરાદ નગરપાલિકાની બોલાવી અને એમણે બહુ 3 કલાકથી મહેનત કરી અને એમનો ગ્રામજનોએ તથા નગરપાલિકાની ટીમે અને તમામ પત્રકારોએ બધાએ સારી મહેનત કરી અને 3 વાનરના બચ્ચાઓને બચાવી લીધા છે. ખૂબ ખૂબ ફાયર ટીમનો આભાર, નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર.